नमस्कार दर्शक मित्रों, हूँ शीतल मेहता, न्यूज ऑफ कच्छ में आपनो स्वागत छे। आज 1 ऑक्टोबर જોઈએ આજના સમાચાર। ભુજ નગરપાલિકાએ આઝાદીના 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે શહેરને સ્વચ્છ રાખવા શપથ લીધા। ભુજ નગરપાલિકા ખાતે આઝાદીના 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે શહેર સ્વચ્છ રાખવાના શપથ લેવાયા। આજે 1 ઓક્ટોબર શુક્રવારે નગરપાલિકા કચેરી ખાતે આઝાદીના 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા વ્યક્તિઓનું સન્માન કરાયું હતું। સાથે જ મારું શહેર સ્વચ્છ રાખવાના શપથ લેવાયા હતા। આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારથી બન્યા ત્યારથી સ્વચ્છતા અભિયાન જે એમને ઉપાડ્યું છે, અને આજે જ્યારે આપણે આખા દેશની અંદર આઝાદીના 75 વર્ષની જયંતિ ઉજવી રહ્યા છીએ, એના ભાગરૂપે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જે લોકો વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે, કે પ્લાસ્ટિકમાંથી દાણા બનાવવા, તૂટેલી સાડીઓ એમાંથી પગલુંછણિયા બનાવવા, એવા કારીગરોનો સન્માન કરવાનું નગરપાલિકાએ એ સન્માન અમે આજે કર્યું છે। સફાઈના શપથ લેવાના કે હું મારો શહેર સ્વચ્છ રાખીશ, મારું ઘર સ્વચ્છ રાખીશ, મારું આંગણો સ્વચ્છ રાખીશ અને સફાઈ માટે લોકોને જાગૃત કરીશ, એના ભાગરૂપે આજે એક આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું। પ્લાસ્ટિક વેસ્ટ બહુ જ ખરાબ વસ્તુ છે। પ્લાસ્ટિક વેસ્ટથી આપણે જોયું હશે ગાયોની દયાની પરિસ્થિતિ થઈ જાય છે। પ્લાસ્ટિક ઉપર આવનારા સમયની અંદર નગરપાલિકા પણ ઘોષ બોલાવવાની છે કે પ્લાસ્ટિક જે એ લોકોની જે ક્રાઇટેરિયા છે એ જ ક્રાઇટેરિયાનું પ્લાસ્ટિક વેચાય, અને વેસ્ટમાંથી જે લોકો બેસ્ટ બનાવે છે એનું ફરી ફરીને અભિનંદન પાઠવું છું। અભિનંદન પાઠવાનું કારણ એ છે કે કારણ કે નગરપાલિકા કચરો તો ભેગો કરી લે શહેરમાંથી, પણ ડમ્પિંગ સ્ટેશન ઉપર કચરો નાખ્યા પછી એ કચરાનો નિકાલ કરવો નગરપાલિકા માટે બહુ અઘરું હોય છે। એટલે આ બેસ્ટમાંથી જે બેસ્ટ બનાવે એમને ફરી ફરીનું અભિનંદન પાઠવું। 100% આવનારા દિવસોની અંદર સફાઈનો મહાઝુંબેશ ભુજની અંદર ઉપાડવામાં આવશે। આજે જે દિલ્હીની NGO મને મળવા આવી રહી છે, આવનારા દિવસોની એની સાથે પણ રહીને ભુજમાં સફાઈ માટે સારું કરવા માટે પ્રયત્ન અમે છીએ। કચ્છ જિલ્લામાં કોવિડ વિરોધી રસીકરણ માટે ઝુંબેશ ચાલે છે। કોઈ પણ વ્યક્તિને રસી મૂકવવાની બાકી હોય તેમણે આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો। રસીના કચ્છમાં પૂરતા ડોઝ છે, રસી મૂકાવો અને કોરોના સામે રક્ષણ મેળવો। અન્યને સંદેશ પણ આપો, કચ્છને કોરોના મુક્ત બનાવો। શું તમે જાણો છો કે ડેન્ગ્યુ નામનો દુશ્મન તમારા જ ઘરમાં રહે છે? શું વાત કરો છો? હા, દિવસ દરમિયાન કરડતો આ મચ્છર ચોખ્ખા પાણીમાં તેના ઈંડા મૂકે છે। જ્યાં જ્યાં ચોખ્ખા પાણીનો જમાવડો થાય, જેમ કે ફ્રીજની ટ્રે, કુલર, પાણીની ટાંકીઓ, ફુવારાઓ, પાણીની કોઠી, ફૂલદાની, હવાડા, પક્ષીકુંડ, પાલતુ પ્રાણીનો ચાટ અથવા આંગણ અને અગાશી પર સ્થિર થયેલા પાણી કે ટાયર પીપા ભરાઈને સ્થિર થયેલા પાણી, જ્યાં જ્યાં પાણી જમા થઈ શકે છે ત્યાં તુરંત સફાઈ કરાવો। પીવાના પાણીના વાસણને સાફ સુથરા કરીને ઢાંકીને રાખો। ટાંકીના ઢાંકણા હવાચુસ્ત બનાવો। ભંગારનો તાત્કાલિક નિકાળ કરો। લાંબી બાયના કપડાં પહેરો। મચ્છર દૂર રાખતા સાધનોનો ઉપયોગ કરો। વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો। દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર હવે ઘેર બેઠા ઉષા કેબલના સથવારે ચેનલ નંબર 17 ઉપર રાત્રે 9:30 થી 10 દરમિયાન જોઈ શકશો।